नमस्कार विद्यार्थी मित्रों, हूँ ठाकुर जसवंत एसेंट स्कूलिंग में आपनु स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, आज आपणे धोरण 6 में संस्कृत विषय नो अभ्यास करीशू। विद्यार्थी मित्रों, संस्कृत भाषा धोरण 6 में एक नवो विषय छे तमारी माटे। तो कोईपण विषय ज्यारे नवो आवे अने एमां पण लैंग्वेज होय तो एना स्वर अने व्यंजननी माहिती मेळवी पड़े। तो आजे संस्कृत विषय में आपणे लेसन 1 लेखनम अने संख्यानो अभ्यास करीशुं। हवे लेखनमनो ज्यारे आपणे अभ्यास करीए त्यारे आ संस्कृत भाषा क्यांथी आवी, आ संस्कृत भाषा शू छे एनी थोड़ी डिटेल जोई लईए। तो संस्कृत भाषा ए देवनागरी लिपिमां लखाई छे। ए ज प्रमाणे आपणी मातृभाषा एटले के गुजराती ए पण देवनागरी लिपिमां ज लखाय छे। तफावत फक्त એટલો જ છે કે સંસ્કૃતમાં ઉપર શિરોરેખા હોય છે, જ્યારે ગુજરાતી ભાષામાં શિરોરેખા હોતી નથી। વિદ્યાર્થી મિત્રો, આપણે બોર્ડ પર તમે જોઈ રહ્યા છો કે મેં વ્યંજન લખ્યા છે। વ્યંજન તમે વાંચી શકો છો, ક ખ ગ ગ ચ છ જ, એ જ પ્રમાણે બધા વ્યંજન છે અને નીચે સ્વર છે। સ્વર છે અ આ ઈ ઈ। હવે આપણે અહીંયા થોડુંક જોઈ લઈશું કે ઈ અને ઈ બંને બોલાય છે સેમ, પરંતુ અહીંયા જે પ્રથમ ઈ છે એ હર્ષ્વ છે। હર્ષ્વ એટલે કે નાનું, અને ઈ ત્યાં થોડોક આપણે ભાર આપવાનો છે। એના ઉપર અર્ધ ચંદ્ર પણ તમે જોઈ શકો છો, તો એના ઉપર ભાર આપીશું, એ છે દીર્ઘ। અહીંયા આપણને બંને ઈનો તફાવત મળે છે। એના પછી છે ઉ અને ઉ, તો એમાં પણ એ જ ડિફરન્સ છે, જે સ્વરની અંદર ઓછો ભાર આપીએ છીએ એ હર્ષ્વ એટલે કે નાનો છે, અને જેમાં ઉ વધારે ભાર આપીએ છીએ તે દીર્ઘ છે। અહીંયા છે એ, એ અને ઉપર એક માત્ર છે એટલે કે એને અઈ છે। અહીંયા મિસ્ટેક ના થાય એ ધ્યાન રાખજો। ફરીથી જોઈ લઈએ, એ અઈ, ઓ ઔ રુ રુ અને અમ। આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત ભાષામાં 33 વ્યંજન અને 13 સ્વર એમ કુલ થઈ અને 46 વર્ણ થાય છે। આ યાદ રાખજો, વ્યંજન કેટલા છે 33, સ્વર કેટલા છે 13, બંને મળી અને કુલ થાય છે 46, એને શું કહેવામાં આવે છે વર્ણ। ઓકે, 46 વર્ણો સંસ્કૃત ભાષામાં આપણે શીખવાના છે। તો વિદ્યાર્થી મિત્રો, તમારે જે બોર્ડ પર જોઈ રહ્યા છો ક એટલે કે વ્યંજન અને સ્વર, તો તમે જોઈ શકો છો કે બધા જ વ્યંજનની નીચે મેં આડી લાઈન કરી છે, એટલે કે એ આડી લાઈન એ સૂચવે છે કે આ જે વ્યંજન છે એ હલંત છે, અધૂરો છે। સાના વિના? સ્વર વિના। તો એ પૂર્ણ ક્યારે થાય? તો એક ઉદાહરણ જોઈશું આપણે। ક હલંત છે, અધૂરો છે, પ્લસ અ મેં સ્વર મૂક્યો છે, ઇઝ ઇક્વલ ટુ ક, એટલે કે કની અંદર અ સ્વર આવ્યો છે માટે એ ક બન્યો છે। એ જ પ્રમાણે તમે તમારી રીતે સ્વર ઉમેરી અને એ અધૂરા જે વ્યંજન છે એટલે કે હલંત વ્યંજન છે એને તમે પૂર્ણ કરી શકો, જ્યારે સ્વરમાં આવી કોઈ પણ જાતની પ્રોસેસ હોતી નથી, એ પોતાની રીતે જ હોય છે। ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, સંખ્યા વિશે આપણે જોઈશું। સંસ્કૃત ભાષામાં તમારા માટે સંખ્યા પણ એક નવો જ વિષય છે। અત્યારે સુધી તમે ગુજરાતીમાં સંખ્યા લેખન ભણ્યા છો, 1 થી 100 સુધી કે 1000, 10000, લાખ સુધી,
अत्यारे आपणे धोरण 6 नी अंदर 1 થી 20 સુધીની સંખ્યાનો અભ્યાસ કરવાનો છે। તમે જોઈ શકો છો કે મેં અહીંયા પહેલી જ લાઈનમાં 1 થી 10 ગુજરાતી આંક લખ્યા છે, એની બાજુમાં જ સંસ્કૃતમાં મેં આંક લખ્યા છે અને એની તરત બાજુમાં શબ્દોમાં સંસ્કૃતમાં લખેલ છે। તો આપણે જોઈશું આને વંચાય છે એકમ એટલે કે એક, દ્વે એટલે કે બે, ત્રીણી એટલે કે ત્રણ, ચત્વારી એટલે કે ચાર, પશ્ચ એટલે કે પાંચ, ષઠ એટલે કે છ, સપ્ત સાત, અષ્ટ આઠ, નવ નવ, દસ દસ। વિદ્યાર્થી મિત્રો ફરીથી જોઈ લઈએ ક્રમશર એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પશ્ચ, ષઠ, સપ્ત, અષ્ટ, નવ, દસ। તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો અહીંયા જે લાઈન તમે જોઈ રહ્યા છો ગુજરાતીમાં 11 થી 20 સુધી મેં લખી છે, બાજુની લાઈનમાં એ જ 11 થી 20 સંસ્કૃત આંકમાં છે અને એની તરત બાજુમાં તમે જુઓ છો તો એ સંસ્કૃત શબ્દોમાં છે। તો 11 ને સંસ્કૃતમાં શું વંચાય છે? એકાદશ લખાય છે। કઈ રીતે? તો તમે જોઈ શકો છો 12 એને સંસ્કૃતમાં બોલાય છે દ્વાદશ, લખાય છે આંકમાં આ રીતે। 13 સંસ્કૃતમાં બોલાય છે ત્રયોદશ, 14 સંસ્કૃતમાં બોલાય છે ચતુર્દશ, 15 પશ્ચદશ, 16 ષોડશ, 17 સપ્તદશ, 18 અષ્ટાદશ, 19 નવદશ અને 20 વિંશતિ। વિદ્યાર્થી મિત્રો તો આ પ્રમાણે આપણે 1 થી 20 ગુજરાતીમાં લખી એની બાજુમાં આંક પણ ગુજરાતીમાં લખી પછી સંસ્કૃતમાં અને સંસ્કૃત શબ્દોમાં લખી અને 1 થી 20 જે સંખ્યાલેખન છે એ આપણે તૈયાર કરવાનું છે। ઓકે વિદ્યાર્થી મિત્રો।